ભાઈઓનો ભાવ હુકાઈ જાય એટલે દેવી રિહાઈ જાય. હા સમજાય જે વાતો છે. મને બોલાવવું હોય તો હું સત્ય વાતો કરવા વાળો છું, પણ મારી વાતો કાંઈક સમજવા વાળા જોઈએ તો સમજો. મારી યુટ્યુબ ખોલો એટલે બધું સમજાય જેવી વાતો છે. દેવી માયા આપે, ધન આપે, બંગલા આપે, સોના આપે, ઘરાણા આપે. એ શાના માટે આપે છે દાદી? કારણ આગલા યુગની ગરીબાઈ હોય ને, ગરીબાઈ એના આપે છે, આપણી ગરીબાઈના નહીં. આપણે જેટલું દેવીના પૂન પાડવી છે, જેટલા દેવી કને હાસા દેવી છે, બધી દેવીને ખબર હોય. જેના વડવાની દેવી રિહાઈ ગઈ હોય એને કોણ મનાવવા જાય? એને કોણ મનાવે? આપણા ઘરમાં એક છોકરું રિહાણું હોય ને તો એ આપણેથી માનતું નથી. ભાઈ આપણા ઘરમાં છોકરું રિહાઈ ગયું હોય ને છોકરું આપણેથી માનતું નથી. એને કોઈ પાડોશીને બોલાવવા પડે, ભાઈ મારું છોકરું રિહાણું એને મનાવી નાય. આ તો દેવી રિહાય. એને કોણ મનાવા જાય? એને કોણ મનાવા જાય? મારી નાય ઈ કોનેથી માને, કોનેથી રીઝાય? ઈ દેવીના ધર્મને ખબર હોય. મારી ગુણિયા નાચવી કદી કશે કે કીર્તિ તના કોટડા કોઈ પાડ્યા ન પડે બાપ. કીર્તિ તના કોટડા પાડ્યા નહીં પડે મનાય. જેની દેવી રિહાઈ ને કોણ મનાવા? જેથી વાગણની જગ્યામાંથી વના દાદા નીકળ્યા ને, તમારી દેવીનો ઇતિહાસ છે. વના દાદાને બે દીકરી હતા અને એક નાતીનાની દીકરી. સાંજનું હોય તો સવારનું ન હોય. ગામમાં માંગવા જવું પડે. તમારા છોકરા ભૂખ્યા છે, કાંક જોને લોટલો બટકું તમારા છોકરાને ખવડાવું. સાંભળો, તમારી દેવનો ઇતિહાસ કરું છું. ગામમાં માંગવા જાય, લોટલો બટકું લાવે, દીકરાના પેટડા ભરે. આવી વણિયાની વેળા આવી વખત વગણની જગ્યામાં વણિયાને ઉસાયા ભણસે ધરતી. કોઈનો ધણી બને નહીં, કોઈ ધણી બને નહીં. મારા વણિયાની દેવી વિહાણી એને કોણ મનાવા જાય? એને કોણ મનાવા જાય? એને કોણ મનાવા જાય? આ તો ધર્મની વાતો છે મિત્રો, પેઢીએ પેઢીની વાતો છે. જેની પેઢીમાં દેવી રિહાણી હોય ખબર પડે મારી દેવી રિહાઈ ગઈ છે, બાબીને કોણ મનાવા દે છે? કીર્તિ તના કોટના પાણા નહીં પડા મરના જગા મરના જગા મરના. ઓગણની જગ્યા મોટી ઓગણમાંથી હાજી નીકળવાની હોવી. ઓગણની જગ્યા મકાલો કરે, મારા વૈયા નો ધરી નથી. મારી દેવી રિહાઈ ગઈ. હાલતા હાલતા ચાલાય ચાલણીઓ ગાય. નાની એવું નિહાય, નાની એવું ગામ આવ્યું. ના વના દાદા રાત્રિયા 5 વાગ્યાનો સમય થઈ ગયો. છોકરા ભૂખ્યા થયેલા, આવડા છોકરા ખરા તે 600-8 વર્ષના. અહીંયા બેહો ને અમારા દીકરીઓ ગામમાં માંગવા દઉં, તમારા પેટડા ભરું, તમારી ભૂખ ભર. વના દાદા ગામમાં માંગવા જાય, દીકરા તારો કકળાટ કરે. હા પર મેં વનિયાની દેવી
મારી માં શત્રુજી વાળવટી મ્યારણી હા ભલને યાતુની ગાતનો મોઘેરો મેમાન બે પાંચ ઘેરે રખડ્યા રોટલા તો આપ્યા વના દાદાને કોઈ ઓળખે નહીં કે આ કયા ગામનો ડોહો છે ગામમાં માઈન માર નીકળા વનિયા નદી કર્યા કુવામાં પડે વરલા ભૂચા ભૂચા ડાઢું નાખે આવી ગયા વના દાદાને ઘેરે દીકરી પાય હતી એ કુવામાં પડી ગઈ મોતવા મિલો મોતવા મિલો મોતવા મિલો અનખે મનખે મોતવા મિલો મિલો જાજી અમર દીકરાવી દીકરા બાઈ હાથમાં આવ્યું દેવ કટાવની જઈ કિંમત ભાયા હો રાજા દેવ વાલા જોવા બીજો પડખા પડખે વનો ડોહો પણ દીકરા હાથમાં ન આવ્યો આમ કુવામાં ડોકને જોયું વના દાદાના દીકરા મરણ ચરણ પાન કરેલા આમ પાછું જોયું તા નાતીના દીકરી માં પડે દે પછી હું મારું જીવન શું કરવું છે મરવજીયા જીવન શું કરો શત્રુજી વાળવટી મેલવી તરી જામા તય દશમન રાજી ગ્રીશ કુવામાં નાખી ચલે વનિયાની દેવી કુવામાં નાખી ચલે આ તો પાવે એનું પૂન છે ઘડીકમાં તો વિટોળિયો આવ્યો હોય તો બધાને ખોઈ નાખે ઘડીકમાં ઉડાડી મૂકે ઈ ધર્મ છે વનિયાની આંખોમાં દેવા દાયા હોલા દાયા દરિયા પર મારો જો વનિયો કુવામાં પડવા જાય ઈ કુવામાંથી મ્યાનડી ઊભી થઈ કુવામાંથી મ્યાનડી ઊભી ઈ ભંડારીઓ કુવો મરી નાખ ભંડારીયા કુવામાંથી મ્યાનડી ઊભી થઈ કાદી મયુજી પીધી એ ભંડારીયા કુવામાંથી મ્યાનડીઓ બાપ ભંજાને જીરી લીધો ગવાને મરવનિયા કુવામાં પડી છે નહીં મરવનિયા મારો કુવો ગોજારો કરી છે નહીં મરવનિયા એ મરવનિયા મારો ગોજારો કુવો કરી મારા આવા તો મરવનિયા મરી છે અત્યારે હારું ભાળી ગયા કોઈ કોઈનો ધણી થાય નહીં કારણ કે બધું આપી દીધું દીકરા આપ્યા બંગલા આપ્યા માયા આપી પણ એ વખતે વૈયા કે કાંઈ નતું નાતી દો કુવાને ખોજ દે મરવનિયા મારા કુવાને ખોજ દે મારા ભંડારીયા કુવાને ખોજ દે એ વખતે મને ડોહો બન્યો કે મારી હવે જીવન શું કરવું છે મારે મરવા દે મારી દેવી નરડી અરે મારી મને મરવા દે
દીકરા નો રહ્યા, બૈરું નો રહ્યું, ગામ નો રહ્યા, ઘરા નો રહ્યા, મારી કને માયા નથી, ધન નથી, બંગલા નથી. એ વખતે વૈદ્યને ખમા કીધેલી છે મેલડીએ ભંડારિયા કુવામાંથી. તો ખમા છે મારા વૈદ્ય. મારી મેલડીની કીધી કાંઈ મારી મેલડીના બોલેલા બોલ પાય અને જેટલું રાત પાછું ન આપું અને આસમાન જતા તારું નામ સાંપડે ન લખું ને તો વૈયા તારા ભાગ દેવી નો ચાલે. તમારું ઓટલામાં મોટા ભાઈમાંથી એક વટલા નથી. અમારા મોટા ભાઈ છે વના દાદા વાળા, શેત્રુજી વાણવટી વાળા, દાવડી વાળા. એ વખતે વસ્તુ આપેલો છે વૈજ્ઞાનિક દેવી ખમા છે મારો વૈજ્ઞાન કેફું હાથમાં લે અને મારી ખબર કેમ પડે નાતી લો દેવીની ખબર કેમ પડે દેવીની હસ્તી નો કેફું હાથમાં લે દેવી આગળ ભાડું કે મરી નાચ કોનાનો હલો તો મને વૈજ્ઞાનિક દેવી લે કાજો કોનો ના મરી નાચ. કેફું હાથમાં દીધું દિલ્હી આગળ ભાડું કે દેવી હાસુ બોલી જેની જગ્યામાં જેવી ઉરિહાણી હોય ને બનાવજો એ પછી નહીં મને હાથમાં નહીં આવે વૈજ્ઞાનિક. એનો તપ છે બહુ મોટો, એનો તપ છે બહુ મોટો. મારા દાદા દુનિયાની મારો સમય પારકે રોયે કાજળ પછી મનની ઝૂલે મનમાં ખણલ કર નખા મારા દાદા વૈજ્ઞાનિક. એ વગર પાણી હાબુ વગરનું હારું ન થવા દેવીના કીધા કરે એનું નામ ભાઈડો કહેવાય. જગ્યાએ ચાર વેઠું કરીને રણની દેવીની તારે જેલું રાત હકીકતનો પાછો વાંધી દીધું કે ખબર છે મારા ધલુડા કે રણની દેવીની ચાર વેઠું પૂરી કરીને અને જેલું રાત પાછું ન વળાજો તો મને હક નથી મને રણની દેવીને તાજમ દો નહીં બાપ. કોણ હાસા કોણ ખોટા કોઈ મને નાચ મને ખબર નથી, મને ખબર મારા દાદા દુનિયાની દેવી આજે ધાપો વસની મારા દાદા દુનિયાની દેવી મનમાં શત્રુજી મનમાં મારી ભંડારિયા કુવાની મારા દાદા વૈજ્ઞાનિક દેવી. તારી જગ્યામાંથી એ હસના ઉલારી છે મારા દાદા વૈજ્ઞાનિક દેવી.
સતયુગની વાતો બધી આવી છે નાટક અને તે બધા દેવીઓ વાળા છો પેઢીઓ વાળા છો હા કહે છે ને કે ભલા માણસને ભવનો વિસર્ય નગણા હોય ની સંગાત કાળી ઊંડના કમાસણા દૂજા સડે ને રંગ દૂધે ધોવે તો કોયલા ખોદી ઉજળા ન થાય બાપ અને હાથમાં મુઠ્ઠી ઉગાડી કરો ને એટલે ઝારખંડ ધરતીમાં વાતો હોય જાય પણ જ્યાં લીધી આમ નામ હોય ને ત્યાં લીધી બહુ સારું છે સમજેલા ને શું સમજાવ મૂર્ખને કાનો યાદ દે દાદા વિદ્યાજી મારી પારસ મની તન મના મારી પારસ તન મના મારે નવો જુગ રસાયો છે આ જગ્યામાં નવો જુગ રસાયો અવસર બોલી તારી કીધી નો કરી હશે તારા નવરંગ પાવા હસલા ઉડી જાય ના પગલા પડ્યા એ પારસ મણીને કોણ ઓળખે એ પારસ મણીને કોણ ઓળખે એ મારા યાર મારા વાલા ના મારી સાહેબ એ કાંઠે હસલા બેઠા હસલા મારા દાદા વનિયાજી મારા દાદા ભાંગલ વનિયાજી આવા પંખીડાને બેઠા પૂછીને મળે આવા 9000 પંખીડાને બેઠા પૂછીને અને કુવામાં ઉતારીને મળે રાવતે એવો કોકર નાતીલો તને કહે છે કોકર નાતીલો આવે તારી જગ્યા વનિયાની દેવી ને ટકોરો મારે જેલું રાજ પાછું વાળે હરિના દેવી વાતા તો બદલું કરીશ મારી તો મારી ક્યારે પાર આવશે કોઈ જીવતો સંસાર ભૂલી જાય ભૂલ્યું સુધાર દે મારા દાદા વનિયાની પાર કોઈ જીવતો સંસાર ભૂલ કરે એની ભૂલ્યું સુધારજે મારી આજ રવા દે કોઈ મારી નાચ નો જગ્યા ભાઈ છે તારી જગ્યામાં હસલા બેઠા એ ઉડાડી છે મારા દાદા પરસો ડાયાના પડ્યા ધક્કા હસલા હતા એ ઉડી ગયા ના પગલા પડ્યા જા બાપ એના વાલા હતા નહીં હાયા ગયા એના જે વાલા હતા ને વિયા ગયા છે ડાયાના પડી ગયા ધક્કા હસલા હતા એ ઉડી ગયા એના જગ્યામાં પગલા પડ્યા આ તમારા દાદા વૈયાના પગલા છે નાચી લો આ તો એમ થયું જાવું છે પટોળામાં આગે દેવી ના રિઝર્વની દેવી ના મને આવેવી મારી નાચી દેવી માને બાપના દીકરી દેવી નો માને અને મારી નાચ ટપોરો મારે ને કે રવા દે વૈયાની દેવી રવા દે